विद्यार्थी मित्रों, आज आप धोरण सात में विषय सामाजिक विज्ञान जेमा आज आप एक थी त्रण पाठों आप अगाउ जोया जे इतिहास ने लगता हता। आज आप नवमू चैप्टर जोवाना छे भूगोल में, जेनु टाइटल छे पृथ्वीनी आंतरिक रचना अने भूमि स्वरूपो। दरेक विद्यार्थी पोतानी पासे चोपड़ी राखे अने जोड़े साथे साथे पेन्सिल पण राखे, जेमांथी अगत्यना मुद्दा होय तेनी नीचे लाइन करवी जरूरी बने। तमने वीडियोनी अंदर चोपड़ी बराबर देखाती न होय तो तमे पुस्तकमां पण ध्यान राखी शको छो। पृथ्वीनी आंतरिक रचना। विद्यार्थी मित्रों, आपणे सौ जाणीए छे कि आपणी पृथ्वी गोळ छे अने ए पृथ्वीनी कई रीतना रचना थई छे एनी माहिती, અને ત્યારબાદ ભૂમિના સ્વરૂપો। ભૂમિ એટલે જમીન, જમીન ઉપર જે કોઈ સ્વરૂપ છે, ખડક જમીન જે છે, ઉપજાઉ જમીન, મેદાન પ્રદેશ, આવા જે ભૂમિના સ્વરૂપો પડે છે એના વિશેની માહિતી આપણે આ પાઠમાં મેળવવાની છે। આપણી પૃથ્વી કે એક એવો ગ્રહ છે કે જેના પર વિકસિત જીવન જોવા મળે છે। સૂર્યમંડળના જે ગ્રહો છે એ ગ્રહોમાંથી પૃથ્વી એક એવો ગ્રહ છે કે જ્યાં મનુષ્ય પોતાનું જીવન જીવી શકે છે, એટલે માનવ સૃષ્ટિ જોવા મળે છે। અન્ય અવકાશી પિંડોની જેમ પૃથ્વીનો આકાર પણ ગોળાકાર છે। અન્ય અવકાશમાં રહેલા જે પિંડો છે એની જેમ પૃથ્વીનો આકાર પણ આપણો ગોળાકાર છે। તમે નાના ધોરણમાં હતા ત્યારે તમને કહેવામાં આવ્યું કે પૃથ્વીનો આકાર કેવો છે, તો આપણે જવાબ આપીએ છીએ પૃથ્વીનો આકાર જે છે ગોળ નારંગી જેવો છે, તેમાં અંદર અને બહાર સતત પરિવર્તન થતું રહે છે। શું આપણે એવું વિચાર્યું છે કે પૃથ્વીના આંતરિક ભાગમાં શું હશે, પૃથ્વી કેવા પદાર્થોની બનેલી છે? તો આગળ છે પૃથ્વીનો આંતરિક ભાગ કે ભૂગર્ભ। પૃથ્વી એ ડુંગળીની માફક એક ઉપર એક સ્તરથી ગોઠવાયેલ અનેક સ્તરોનું બનેલું છે। પૃથ્વી ડુંગળીની જેમ, ડુંગળી જે છે એ એકબીજા પડ પર બનેલી હોય છે, એટલે કે એની પડ ઉપર એક પડ હોય છે, એમ પૃથ્વી પર વિવિધ પડોની જે છે એ વિવિધ સ્તર આવેલા હોય છે। પૃથ્વીની સપાટીમાં સૌથી ઉપરના સ્તરને ભૂકવચ કહે છે। અહીંયા તમને પૃથ્વીનું જે ચિત્ર આપ્યું છે એમાં પૃથ્વીનો જે ઉપરનો ભાગ છે જેને શું કહેવામાં આવે છે, ભૂસ્તર કહેવામાં આવે છે। આ સૌથી પાતળું સ્તર છે એ ભૂમિખંડના આશરે 35 કિલોમીટર સુધી ફેલાયેલું છે। જે ભૂમિખંડના કેટલા કિલોમીટર છે, 35 કિલોમીટર સુધી ફેલાયેલું છે। ભૂમિખંડની સપાટી ખાસ કરીને સિલિકા અને એલ્યુમિના જેવા ખનિજોની બનેલી છે। જે ભૂમિખંડની સપાટી જે છે, એટલે કે જે ભૂમિખંડ છે ઉપરનો બરાબર, એની જે સપાટી જે છે ખાસ કરીને સિલિકા અને એલ્યુમિના જેવા ખનિજની બનેલી છે। અહીંયા એક વાક્યનો પ્રશ્ન પૂછાશે કે ભૂમિખંડની સપાટી શેની બનેલી હોય છે અથવા તો કેવા ખનિજોની બનેલી હોય છે, તો એનો જવાબ આવે કે ભૂમિખંડની સપાટી ખાસ કરીને સિલિકા અને એલ્યુમિના જેવા ખનિજોની બનેલ છે, તેથી તેને શિયાલ એટલે કે સી યાની સિલિકા તથા એલ એટલે એલ્યુમિના કહેવામાં આવે છે। મહાસાગરનું કવચ મુખ્યત્વે સિલિકા અને મેગ્નેશિયમનું બનેલું હોય છે। જો વિદ્યાર્થી મિત્રો, ભૂમિખંડ પૂછાય તો સિલિકા અને એલ્યુમિના, જ્યારે મહાસાગરનું પૂછાય તો સિલિકા અને મેગ્નેશિયમ, તેથી તેને સીમા તથા તો મેગ્નેશિયમ કહેવામાં આવે છે। અહીંયા જાણવા જેવું આપ્યું છે કે પૃથ્વીના કદ માત્ર 5% ભાગ ઘન પોપડો છે, 16% મેન્ટલ, 83% ભાગ ભૂગર્ભ છે અને પૃથ્વીની ત્રિજ્યા 6371, એટલે કે અહીંથી તે આટલે સુધીનો ભાગ જોવા જઈએ તો 6371નો બને છે। આ કવચની બરાબર નીચે મેન્ટલ આવેલું હોય છે, જે અહીંયા પીળા રંગનું છે એ। જો વિદ્યાર્થીઓને અહીંયા પૃથ્વીને કેન્દ્રમાં જે છે એને શું કહેવાય, આંતરિક ભૂગર્ભ, ત્યાર પછી કેસરી રંગ જે છે બતાવે છે બાહ્ય ભૂગર્ભ, પીળા રંગ છે મેન્ટલ છે અને સૌથી ઉપર છે ભૂમિખંડ એટલે કે પોપડો। તો અહીંયા કહે છે કે આ કવચ બરાબર નીચે મેન્ટલ હોય છે, જે આશરે 2900 કિલોમીટરની ઊંડાઈ સુધી ફેલાયેલું હોય છે। પૃથ્વીનું સૌથી આંતરિક સ્તર ભૂગર્ભ છે, જેની ત્રિજ્યા આશરે 3500 કિલોમીટર જેટલી છે, જે ખાસ કરીને નિકલ અને ફેરસનું બનેલું હોય છે તથા તેને નિફે કહેવામાં આવે છે। તેને શું કહેવામાં આવે છે, નિફે। કેન્દ્રીય ભૂગર્ભ તાપમાન દબાણ પદાર્થોની ઘનતા ખૂબ જ હોય છે, એટલે કે પૃથ્વીના કેન્દ્રની અંદર જે છે એ પ્રક્રિયા વધારે પડતી જોવા મળતી હોય છે અને ત્યાં જે છે એ વધારે પડતું તાપમાન એટલે ઘનતા પણ જોવા મળે છે। અહીંયા ત્યાર પછી નીચે આપેલું છે ખનિજોના પ્રકાર, ખડકો અને ખનિજ। ખડકના પ્રકાર પોતાના ગુણ, કણના કદ તેમજ તેમાં નિર્માણ પ્રક્રિયાના આધારે અલગ અલગ હોય છે।
यहाँ पूछाय खड़कोना प्रकार केवी रीते पाड़वामां आवे छे, तो खड़कोना प्रकार जे छे पोताना गुण कणना कद अने तेनी निर्माण प्रक्रिया ने आधारे पाड़वामां आवे छे। जेम आपणे वर्गखंडनी अंदर जे छे ए प्रथम वर्ग बीजो वर्ग त्रीजो एम वर्ग एटले के जे होशियारी प्रमाणे नो पहेलो नंबर आपता होय छे, एना पछीनो जे टकारी होय तो बीजो एम उच्च मध्यम निम्न एम आपणे जेम वर्गमां विभाजित करीए छे, એમ ખડકોને પણ પોતાના જે કદ હોય ગુણ હોય એના આધારે એના અલગ અલગ ભાગ પાડવામાં આવે છે। નિર્માણ પ્રક્રિયાની દ્રષ્ટિએ ખડકોના ત્રણ ભાગ છે। જે નિર્માણ પ્રક્રિયા છે એમાં ખડકોના કેટલા ભાગ છે? ત્રણ। જેમાં પહેલું છે અગ્નિકૃત ખડક, યાની ઇગ્નિયસ, બરાબર, અગ્નિકૃત ખડક એટલે ઇગ્નિયસ ગરમ મેઘમાં ઠંડો થઈને નક્કર બને છે, એટલે કે પૃથ્વીના કેન્દ્ર ભૂગર્ભમાં જે મેઘમાં હોય છે એટલે કે તાપમાનને કારણે જે ખડક પીગળેલો હોય છે એ ધીમે ધીમે ઠંડો થાય અને એક નક્કર પદાર્થ બને છે, એટલે ચોક્કસ આકાર વગરનો નક્કર। એટલે આ પ્રકારે બનેલા ખડકને અગ્નિકૃત ખડક કહેવામાં આવે છે। અગ્નિકૃત ખડકો બે પ્રકારના હોય છે, એક આંતરિક ખડક અને એક બાહ્ય ખડક। બરાબર, એ ખડકો કેટલા પ્રકારના હોય છે? બે, એક આંતરિક ખડક અને બીજો બાહ્ય ખડક। શું તમે જ્વાળામુખીમાંથી નીકળનાર લાવાની કલ્પના કરી શકો? વાસ્તવમાં આગની જેમ લાલ ચૂડ પ્રવાહી મેઘમાં જ હોય છે, જે પૃથ્વીની આંતરિક ભાગમાંથી નીકળીને સપાટી પર આવે છે। પૃથ્વીના પેટાળમાં જે ભૂરસ રહેલો હોય છે મેઘમાં, એ પૃથ્વી ધીમે ધીમે પૃથ્વીની સપાટી પર આવે છે અને ત્યાંથી તે બહાર નીકળે છે। જ્યારે પ્રવાહી લાવા પૃથ્વીની સપાટી પર આવે છે, એટલે જે જ્વાળામુખી પૃથ્વી પર આવે છે એ ઝડપથી ઠંડા થઈને નક્કર બની જાય છે। એટલે કે જ્યારે જ્વાળામુખી વિસ્ફોટ થાય છે ત્યારે જે અગ્નિ બહાર છૂટે છે ત્યારે એ ઝડપથી ઠંડા પડતા એનું નિર્માણ જે છે પથ્થર બની જાય છે, એટલે નક્કર પદાર્થ, એટલે ચોક્કસ આકાર હોતા નથી। ભૂકવચ પર જોવા મળતા આવા ખડકોને બાહ્ય અગ્નિકૃત ખડક, જો પૃથ્વીના પેટાળમાં એટલે કે ભૂગર્ભમાં રહેલા જે ખડક છે એ આંતરિક ખડકો કહેવાય, પછી જ્વાળામુખી સ્વરૂપે જે બહાર વિસ્ફોટ થાય ભૂસપાટી પરથી અને જે બહાર ખડકોનું નિર્માણ થાય નક્કર પદાર્થો, એને આપણે શું કહીએ છીએ? અગ્નિકૃત ખડકો। તેની સંરચના ખૂબ જ નાની દાણાદાર હોય છે। દ્રષ્ટાંત તરીકે બેસાલ્ટ પ્રવાહી મેઘમાં ક્યારેક ભૂકવચની અંદર ઊંડાઈએ ઠરી જાય છે। આ પ્રકારે બનેલા નક્કર ખડકોને આંતરિક અગ્નિકૃત ખડકો કહે છે। ધીરે ધીરે લાવા ઠરવાને કારણે મોટા દાણાનું સ્વરૂપ ધારણ કરે છે અને ધીમે ધીમે જે લાવા ઠરે છે એના કારણે શું થાય છે? મોટું દાણાનું સ્વરૂપ ધારણ કરે છે। ગ્રેનાઇટ આવા ખડકોનું એક દ્રષ્ટાંત છે। મોટા દાણાવાળા ખડકોનું દ્રષ્ટાંત કયું છે? તો કે ગ્રેનાઇટ। ઘંટીમાં અનાજ દાણા મસાલા પીસવા માટે જે પથ્થરનો ઉપયોગ થાય છે તે ગ્રેનાઇટનો બનેલો હોય છે। વિદ્યાર્થી મિત્રો, તમારા મમ્મી જ્યારે ઘઉંનું દળનું દળવા જતા હોય ત્યાં ઘંટીએ મૂકે છે, તો ત્યાં ઘંટીએ જે પથ્થર બનાવેલો હોય છે દળવા માટેનો જે પથ્થર હોય છે, અથવા તો પહેલાના સમયમાં પણ એવા પથ્થર હોય છે જે ગ્રેનાઇટના બનેલા હોય છે। અત્યારે હાલ તો બધાના ઘરે માનું ત્યાં સુધી ઘર ઘંટી હશે, પણ તમે ક્યારેક તમારા વાલી સાથે જજો, માતા સાથે, ત્યાં તમે ઘંટીએ જોયો તો ત્યાં પૈડું પડેલું હશે પથ્થરનું, તો એ શેનું હોય છે? ગ્રેનાઇટનું। ત્યાર પછી આવશે જળકૃત ખડકો। ખડકો ઘસાય અથડાય કે ટકરાઈને નાના નાના ટુકડાઓમાં ફેરફાય છે। આ નિક્ષેપ પવન, હવા, પાણી વગેરે દ્વારા એક સ્થળેથી બીજા સ્થળે પહોંચે છે। અહીંયા ખડકો જે છે એનું પ્રસરણ એટલે કઈ રીતના ફેલાય છે? તો હવા પાણી દ્વારા શું થાય છે? એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય છે અને તે જમા થાય છે। આ નિક્ષેપિત એટલે કે ભેગો થયેલો ખડક દબાઈને નક્કર બનીને ખડક સ્તર બનાવે છે, એટલે કે પાણી દ્વારા હવા દ્વારા જે કોઈ ખડકોનું પ્રસ્તર થયું હોય છે એક જગ્યાએ ભેગો થાય છે અને ત્યાં એક મોટો સ્તર બનાવે છે। આ પ્રકારના ખડકોને પ્રસ્તર ખડક કહેવામાં આવે છે। દ્રષ્ટાંત તરીકે રેતાળ પથ્થર રેતના કણોથી બનેલો હોય છે। રેતાળ પથ્થર શેના બનેલો છે? રેતના કણોથી। આ ખડકોમાં વનસ્પતિ, પ્રાણી અને અન્ય સૂક્ષ્મ જીવાણુ જે ક્યારે આ ખડકોમાં જોવા મળે છે તે જીવાશ્મી પણ બને છે। ત્યાર પછી આવશે રૂપાંતરિત ખડકો। અગ્નિકૃત જળકૃત ખડકો